हेलो फ्रेंड्स, मारा किचन में तमाરું स्वागत है। आज આપણે બનાવીશું પાલકના ઢોસા। તમે બધા ઢોસા ખાધા હશે, પણ પાલકના ઢોસા બહુ જ એવા ટેસ્ટી એવા લાગે છે અને શરીર માટે પણ એકદમ હેલ્ધી હોય છે। એના માટે આપણે એ ગરમ પાણીમાં આપણે પાલકને પલાળીને રાખ્યો છે। હવે આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું। એને મિક્સર જારમાં કાઢી દીધું છે। હવે આપણે એની અંદર આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને 2 થી 3 લીલા મરચાં એડ કરી દઈશું અંદર અને માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું। હવે આપણે આને બધું જ ક્રશ કરી દઈશું ભેગા કરીને। આપણે આ એક વાટકો લીધો છે, એની અંદર આપણે એક વાટકી જેવો સોજી એડ કરી દઈશું અને એક વાટકી આપણે રોટલીનો લોટ એડ કરી દઈશું અંદર અને એક વાટકી આપણે દહીં લીધું છે, એ જ માપનું આપણે દહીં લીધું છે અને આપણે જે પેસ્ટ બનાવી હતી પાલકની એ અંદર એડ કરી દઈશું। આ બધું જ મિક્સ કરી દઈશું। હવે થોડું પાણી એડ કરી દઈશું। આપણું બેટર એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે। હવે આપણે એને 5 થી 10 મિનિટ માટે એને પલાળવા દઈશું। સોજી છે એટલે આપણે પલાળવા દેવું પડે અને 10 મિનિટ માટે આપણે પલાળી દઈશું, પછી ઢોસા બનાવવાના છે। હવે આપણે 5 થી 10 મિનિટ જેવું થઈ ગયું છે। હવે આપણે ખીરું એકદમ બેટર એકદમ સરસ એવું થઈ ગયું છે। હવે આપણે એને ઢોસો બનાવી દઈશું। અહીંયા આપણે પેન મૂકી દીધું છે અને આપણે અહીંયા તેલ પણ લગાવી દીધું છે અને પેન ગરમ થાય પછી તમારે ખીરું અંદર એડ કરી દેવાનું। હવે આપણે થોડું તેલ સ્પ્રિંકલ કરી દઈશું ઉપર અને હવે એકદમ ટેસ્ટ પ્રમાણે આપણે વધુ ટેસ્ટ આવે એના માટે આપણે છીણ પણ એમને ચીજ છીણી દઈશું અંદર। આપણા પાલક પરોઠા એકદમ રેડી થઈ ગયા છે, બહુ જ એવા ટેસ્ટી એવા બન્યો છે। હવે આપણે ઢોસાને સર્વ કરી દઈશું। પાલક ઢોસો એકદમ રેડી એવો ટેસ્ટી એવો થઈ ગયો છે। તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી મળતી રહે।